નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રસોઈની રંગતમાં, જ્યાં રસોઈ બનશે રંગતથી. તો આજે આપણે શીખશું ભરેલી ભીંડીનું શાક કાઠિયાવાડી સ્વાદમાં. તો તમે જોઈ શકો છો, આપણે તાજા એવા ભીંડા લઈ લીધેલા છે. તે એકદમ તાજા અને કૂણા છે અને એકદમ કડક, અને એનો રંગ પણ એકદમ સરસ લીલોછમ છે. તો આપણે એક ભીંડી લઈ લીધી છે, એને વચ્ચેથી આપણે ચાકુથી ચીર કરીશું. એવી જ રીતે આપણે જેટલા પણ ભીંડી બનાવવાની હોય એ બધાને વારા એક ફાડ કરી લેશું. તો તમે જોયું, ત્યારબાદ આપણે જે ભીંડી છે એને વચમાંથી કટકા કરી દેશું. તો હવે આપણે ચણાનો લોટ એટલે કે બેસન લેશું. જે 4 થી 5 ચમચી તમે લઈ શકો છો, અને જો જરૂર પડે તો તમારો સ્વાદ પ્રમાણે વધારે પણ લઈ શકો છો. લસણ આદુની પેસ્ટ આપણે તૈયાર કરીને રાખેલી હતી તે એમાં ઉમેરી દઈશું. ત્યારબાદ મિત્રો સ્વાદ અનુસાર મીઠું આપણે એમાં ઉમેરશું. ત્યારબાદ 1 ચમચી હળદર ઉમેરશું. ત્યાર પછી લાલ મરચું સ્વાદ અનુસાર. જો તમે તીખું ખાઈ શકતા હોય તો 2 ચમચી પણ ઉમેરી શકો. ધાણા જીરું પણ આપણે એડ કરી દઈશું, જે 2 ચમચી ઉમેરેલું છે. પાણી પણ એડ કરી દઈશું અને સારી રીતે એને આપણે મિક્સ કરશું. એકદમ સરસ રીતે પેસ્ટ બની જાય તેવો પ્રયત્ન કરશું. જ્યાં લગીન બધી જ વસ્તુઓ મિક્સ ના થઈ જાય ત્યાં લગીન આપણે તેને મિક્સ કર્યા રાખશું. એકદમ સરસ રીતે બધી મિક્સ વસ્તુઓ થઈ જાય ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ એને કરીએ. તો હવે આપણે જે ભીંડી છે એની અંદર એને આપણે લગાડી દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, જે રીતે પ્રોસેસ છે એ રીતે તમે કરી શકો. આનાથી તમારી ભીંડી એકદમ સ્વાદિષ્ટ, ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. અને ભીંડો જે ચીકણો બનતો હોય છે એની પણ સમસ્યા આમાં રહેશે નહીં. તો હવે આપણે એક તપેલી લઈ લીધી છે, એમાં તેલ ઉમેરી દીધું છે.
અને વારાફરતીવાળા આપણે જે ભીંડીના પીસ છે એને તેમાં ફ્રાય કરવા માટે ઉમેરી દઈશું. મિત્રો, જો વિડીયો તમને ગમતો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી આવનાર નવા વિડીયોનું અપડેટ તમને જલ્દીથી મળી રહે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણી ભીંડી જે છે એ થોડી ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે એમાં ટમેટા ઉમેરશું. ત્યારબાદ એને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું, જેથી તેનો ટેસ્ટ સારો આવે. ફરી પાછું આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે આપણે ધાણા જીરું લઈ લીધું છે, હળદર લીધેલી છે અને લાલ મરચું પણ ઉમેરી દીધું છે. હવે પાણી નાખી અને આ પેસ્ટને આપણે સારી રીતે હલાવી દઈશું. મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો સપોર્ટ એ જ અમારા રસોડાની રિયલ એનર્જી છે. તો હવે તમે જોઈ શકો છો આપણો ભીંડો સારી રીતે એકદમ કલર પકડી લીધો છે અને જે આપણે પેસ્ટ બનાવીને રેડી કરી હતી એને પણ ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરતા જશું. તો હવે ફરી પાછું આપણે પાણી એડ કરશું. અને એને આપણે કૂક થવા માટે 10 થી 15 મિનિટ માટે મૂકી દઈશું. અને તમે જોઈ શકો છો હવે આપણો ભીંડો રેડી થઈ ગયેલો છે. એકદમ કલર પણ સારો એવો પકડી લીધેલો છે. તમે જોવો છો કેવો સરસ. તો હવે આપણે એને સર્વ કરશું. જે ભીંડો બનીને આપણો રેડી છે.